નમસ્કાર મિત્રો, વીટીવી ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યનું વર્ષ 2020નું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટમાં ખેડૂતો માટેની ઘણી બધી મહત્વાકાંક્ષી યોજનાઓ અને જોગવાઈઓની ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જોગવાઈઓની રજૂઆત કરી. સાથે સાથે ખેડૂતો માટેની જે લાંબા સમયથી માગણી હતી તે દિવસે વીજળી આપવાની, તેના અંતર્ગત બજેટમાં સરકારે ખેડૂતો માટે દિનકર યોજના નામની નવી યોજના શરૂ કરી છે અને હવેથી આ યોજના અંતર્ગત ખેડૂતોને વીજળી પુરવઠો છે તે દિવસે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ દ્વારા વર્ષ 2020નું બજેટ રજૂ કરતી વખતે ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ એક યોજના અમલમાં મૂકવામાં આવી. આ યોજનાનું નામ છે દિનકર યોજના. આ યોજના હેઠળ હવે ખેડૂતોને દિવસે વીજ પુરવઠો પૂરો પાડવાનો સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત ખેડૂતોની વર્ષો જૂની જે માંગણી હતી એ સરકારે પૂરી કરી છે. હવે આ યોજનાથી ખેડૂતોને રાત્રે પોતાના ખેતરમાં ઉજાગરા કરીને પાણી વાળવાની ચિંતામાંથી મુક્તિ મળશે. રાત્રે અમુક વિસ્તારોમાં જંગલી જાનવરોના જે હુમલાઓ ખેડૂતો પર થતા હતા તે હવે નહીં થાય. તો સરકારે બજેટમાં ખેડૂતો માટે હવે દિવસે વીજળી પુરવઠો આપવાનું રજૂઆત કરી છે ત્યારે ખેડૂતો માટે આ ખૂબ જ સારા સમાચાર કહેવાય. કારણ કે રાત્રે ખેડૂતો દિવસે કામ કરી અને રાત્રે પાણી વાળવા માટે ખેતરમાં કામ કરવા માટે જે ઉજાગરા કરવા પડતા એમાંથી હવે ખેડૂતોને છુટકારો મળશે અને છેલ્લા ઘણા સમયથી જે પણ ખેડૂતોના ગામડાઓ કે વિસ્તારો જંગલ વિસ્તારની નજીક આવેલા છે ત્યાં આપ સૌએ ઘણા બધા સમાચારોમાં પણ જોયું છે અને સાંભળ્યું છે કે દીપડાઓ છે, સિંહ છે, એવા જંગલી જાનવરોના ખેડૂતો છે એ હુમલાઓનો શિકાર બનતા હોય છે અને ખેડૂતોને નુકસાન થતું હોય છે. કેમ કે લાઇટનો પુરવઠો છે તે ક્યારેક દિવસે અને ક્યારેક રાતનો હોય છે ત્યારે ખેડૂતોને રાત્રે જે પાણી વાળવા માટે ખેતર ઉપર જવું પડતું હોય છે. એટલા માટે હવે ખેડૂતોએ ઘણા બધા આના વિશે સરકારમાં રજૂઆતો પણ કરી હતી અને એના માટે મહદઅંશે આંદોલનો પણ કર્યા હતા. એટલા માટે હવે સરકારે આ બજેટમાં દિનકર યોજના નામની ખેડૂતો માટેની યોજના શરૂ કરીને હવે ખેડૂતોને દિવસે વીજ પુરવઠો પૂરો પાડવાનો નક્કી કર્યું છે. સાથે સાથે ખેડૂતો માટે વીજ પુરવઠો પૂરો પાડવાની સાથે સરકારે આ યોજનાની સાથે સાથે આગામી 3 વર્ષમાં નવા સબસ્ટેશનો સ્થાપવા રૂપિયા 3500 કરોડની પણ આયોજન કર્યું છે. ખેડૂતો અને બીજા ગ્રાહકોને આશરે 1 લાખ કૃષિ વિષયક વીજ જોડાણો આપવા માટે રૂપિયા 1489 કરોડની આ બજેટમાં જોગવાઈ કરી છે. ખેતીનો ખર્ચ ઘટે અને ખેડૂતોને રાહત દરે વીજ પુરવઠો મળી રહે એના માટે ખેડૂતોને સબસિડી આપવા માટે રૂપિયા 7385 કરોડની ખેડૂતો માટેની જે જોગવાઈ કરી છે તેની અંદર ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ પણ સરકાર પછી બહાર પાડશે. સૂર્ય ગુજરાત યોજના અંતર્ગત સોલર રૂફ ટોપ માટે સબસિડી આપવા માટે રૂપિયા 912 કરોડની આ સોલાર રૂફટોપની જે સબસિડી ખેડૂતો માટે સોલાર રૂફટોપ લેવો હોય તો એના માટે જે સબસિડી આપવામાં આવે છે તેના માટે પણ અલગથી 912 કરોડની જોગવાઈ કરી છે. તો આ બજેટમાં કુલ ખેડૂતલક્ષી બજેટની વાત કરીએ તો 7385 કરોડ ઉપરની ખેડૂતો માટેની કુલ જોગવાઈઓ આ બજેટમાં કરવામાં આવી છે, જેમાં અલગ અલગ યોજનાઓ
અને જોગવાઈઓ છે તે સરકાર હવે પછીના સમયમાં ખેડૂતલક્ષી યોજનાઓ છે, ખેત આધારિત ઓજારો છે, દવા બિયારણ વગેરેની જે સબસિડી મળતી હોય છે, ત્યારબાદ કૃષિ ધિરાણ છે, પાક ધિરાણ છે, એના પર સરકાર હવે સમયાંતરે યોજનાઓ બહાર પાડશે અને ખેડૂતોને જેમ વધારેમાં વધારે લાભ થાય તેના માટેની આ ખેડૂતલક્ષી બજેટમાં ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવી છે.